હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું મકર સંક્રાંતિ માટે સ્પેશિયલ સુરતી ઊંધિયું, જેને ગ્રીન ઊંધિયું પણ કહેવામાં આવે છે. ઊંધિયું આમ તો અલગ અલગ રીતે બનતું હોય છે, એમાંથી જ આજે આપણે પરફેક્ટ માપથી આ ટેસ્ટી સુરતી ઊંધિયું બનાવીશું, જેથી જો તમે એને પહેલી વાર પણ બનાવશો તો માપ પરફેક્ટ હશે તો ઊંધિયું પણ એકદમ પરફેક્ટ જ બનશે. મકર સંક્રાંતિ ઉપર દર વર્ષે ગુજરાતમાં આ ઊંધિયું પૂરી અને જલેબી સાથે ખાવામાં આવે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક મોટા મિક્સર જારની અંદર આપણે અડધા ઇંચનો આદુનો ટુકડો ઉમેરીશું. સાથે જ 3 તીખા લીલા મરચાં ઉમેરીશું. અડધો કપ જેટલું, ગ્રામમાં 80 ગ્રામ જેટલું મેં ફ્રેશ નાળિયેર લીધું છે, જેની પાછળની બ્રાઉન સ્કિન હટાવી દીધી છે, એ ઉમેરી દઈએ. સાથે જ 50 ગ્રામ જેટલું આપણે લીલું લસણ બરાબર ધોઈને ઉમેરીશું. તમે આને બારીક કાપીને પણ એડ કરી શકો છો. અહીંયા મેં આખું જ ઉમેર્યું છે. 40 ગ્રામ જેટલા આપણે ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું. 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી જેટલા શેકેલા સિંગદાણા ઉમેરીશું. સિંગદાણાને ધીમા તાપે શેકીને મેં છોલીને એડ કર્યા છે. તો આ બધી જ વસ્તુને બરાબર આપણે પીસી લઈએ. તો અહીંયા મેં ફક્ત 1 ચમચી પાણી ઉમેરીને બધું જ અધકચરું એવું પીસી લીધું છે. વધારે પાણી નથી ઉમેરવાનું. જો પીસતી વખતે તકલીફ પડે તો બસ 1 ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું છે. તો હવે આ ગ્રીન પેસ્ટને આપણે એક અલગ બાઉલમાં કાઢી લઈએ. આ પેસ્ટને આપણે પીસતી વખતે મીઠું નહોતું ઉમેર્યું, એટલે આપણે 1.5 ચમચી જેટલું એમાં મીઠું ઉમેરવાનું છે. મીઠું જાણી જોઈને થોડું વધારે પડતું જ એડ કરવાનું છે. અહીંયા મેં 1.5 ચમચી મીઠું ઉમેર્યું છે. સાથે જ 1 ચમચી જેટલો ઊંધિયું મસાલો એડ કર્યો છે. અડધી ચમચી હળદર ઉમેરી છે. 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન આપણે એમાં ખાંડ ઉમેરીશું. ખાંડ તમે વધારે પણ લઈ શકો છો. 1 ટેબલ સ્પૂન એમાં આપણે સફેદ તલ ઉમેરી દઈએ. 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું આપણે. હવે આપણે ફક્ત 1 ચમચી એટલે કે 1 ટીસ્પૂન જેટલું જ એમાં તેલ ઉમેરીશું. તેલ વધારે નથી ઉમેરવાનું. હવે બધું જ આપણે હાથથી બરાબર મિક્સ કરી લઈએ. બધું જ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે આમાંથી થોડોક મસાલો અલગ કાઢી લઈશું. તો આ જે અલગ મસાલો કાઢ્યો છે આપણે રહેવા દેવાનો છે. બાકીનો આપણે રીંગણ અને કેળા સ્ટફ કરવામાં યુઝ કરીશું. તો અહીંયા મેં 6 થી 7 ગ્રામમાં 140 ગ્રામ જેટલા જે નાના પર્પલ કલરના રીંગણ આવે એ લઈ લીધા છે. અને આ બંને રીંગણની જે દાંડી છે મારું ધ્યાન નહીં હતું, તો મારી ડોટરે તોડી નાખી છે. તો દાંડી આપણે એની આખી તોડવાની નથી, બસ અડધી દાંડી જ આપણે આ રીતે ચક્કુથી કટ કરીશું. અને જે એનો ગ્રીન પત્તાવાળો ભાગ છે એ પણ આપણે આ રીતે કાઢી લઈએ. હવે આ રીંગણની અંદર આપણે 2 ચીરા લગાવી દઈશું. અને બાકીના પણ બધા જ રીંગણ આપણે આ જ રીતે ચીરા લગાવીને રેડી કરી લેવાના છે. અહીંયા મેં સાથે જ 3 કેળા લીધા છે. ગ્રામમાં 280 ગ્રામ જેટલા કેળા છે ત્રણેય મળીને. તો એનો પણ થોડો આગળ પાછળનો ભાગ કટ કરીને 3 ભાગમાં કેળા આપણે કટ કરી લઈએ. અને કેળાની પણ અંદર આપણે વચ્ચે આ રીતે એક ચીરો લગાવી દઈશું. તો બધું જ પહેલાં આપણે ચીરા લગાવીને રેડી કરી રાખીએ. હવે જે રીંગણ છે એની અંદર આપણે જે મસાલો બનાવ્યો છે એ આપણે ભરી લેવાનો છે. સરસ દબાવીને મસાલો ભરવાનો છે, જેથી રીંગણ બિલકુલ પણ ખાલી ના રહે. અહીંયા મેં નાની સાઇઝના જે પર્પલ કલરના રીંગણ આવે એ લીધા છે. તમારે જો ગ્રીન રીંગણનો યુઝ કરવો હોય તો તમે ગ્રીન કલરના રીંગણનો પણ યુઝ કરી શકો છો. આ મેઝરમેન્ટથી ઊંધિયું એકદમ પરફેક્ટ બનશે. તો આ જ રીતે આપણે જે કેળા ચીરીને રાખ્યા હતા એની અંદર પણ મસાલો ફિલ કરી દઈએ. કેળા અહીંયા ઓલરેડી પાકેલા છે તો તૂટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બધું જ આપણે આ જ રીતે સ્ટફ કરીને રેડી કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો રીંગણ અને કેળા બધું જ મેં સ્ટફ કરી લીધું છે. હવે આ જે મસાલો વધ્યો છે એની અંદર આપણે શક્કરિયા બટાકાને રતાળું કોટ કરી લઈએ. તો અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ગ્રામમાં 150 ગ્રામ જેટલા શક્કરિયા, 1 મીડિયમ સાઇઝનું ગ્રામમાં 80 ગ્રામ જેટલું બટાકું અને 200 ગ્રામ જેટલા રતાળું લીધા છે. બધી જ વસ્તુને ધોઈને છોલીને મીડિયમ ટુકડામાં કટ કરીને લીધી છે. તો આ ત્રણેયને આપણે સરસ જે મસાલો છે એની અંદર કોટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો બધું જ હવે પરફેક્ટલી કોટ થઈ ગયું છે. તો હવે આપણે ઊંધિયું બનાવવાનું શરૂ કરીશું. આજે આ ઊંધિયું આપણે કુકરમાં બનાવીશું. તો કુકરની અંદર આપણે 1/3 કપ જેટલું તેલ ઉમેરીશું. 60 ગ્રામ જેટલું આ તેલ છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આપણે એમાં રાઈ ઉમેરીશું. અડધી ચમચી જેટલો અજમો ઉમેરીશું. સાથે જ 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની ફ્રેશ આપણે પેસ્ટ ઉમેરી દઈએ.
હવે આ પેસ્ટને આપણે ધીમા તાપે એકાદ મિનિટ માટે સાંતળી લેવાની છે, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. 1 મિનિટ પેસ્ટને સાંતળી લીધા પછી આપણે એમાં 250 ગ્રામ જેટલી સુરતી પાપડી ઉમેરીશું. જે આ રીતની પાપડી આવે છે એને આપણે ચપ્પુથી જે રીતે હું વિડીયોમાં બતાવું છું એ રીતે સાઈડ પરથી બંને સાઈડથી રેસા કાઢીને રિપેર કરી લેવાની છે. જો કોઈ સડેલી પાપડી હોય તો એ ફેંકી દેવાની છે. તો આ જ રીતે જે 250 ગ્રામ જેટલી પાપડી છે એ મેં રેડી કરી લીધી હતી અને બરાબર ધોઈને એડ કરી છે. તો બરાબર આપણે પાપડીને મિક્સ કરી લઈએ. પાપડીની સાથે જ આપણે એમાં તુવર અને વટાણાના દાણા પણ ઉમેરીશું. તો અહીંયા મેં 1/4 કપ જેટલા ગ્રામમાં 30 ગ્રામ જેટલા તુવરના દાણા અને 1/4 કપ જેટલા જ ગ્રામમાં 30 ગ્રામ લીલા વટાણા લીધા છે એ ઉમેર્યા છે. એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે જે ગ્રીન મસાલો સાઈડ ઉપર કાઢીને રાખ્યો હતો, આશરે 1/3 કપ જેટલો આ મસાલો છે એ બધો જ આમાં એડ કરી દઈએ. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને 3 થી 4 મિનિટ શરૂઆતમાં ધીમા તાપે બધું જ ચડવા દેવાનું છે. અત્યારે આપણે તરત એમાં પાણી નહીં ઉમેરીએ, નહીં તો ઊંધિયાનો જે સ્વાદ છે એ ખરાબ આવશે. તો 3-4 મિનિટ પહેલાં એને થવા દઈએ. 3 થી 4 મિનિટ પછી પ્લેટ ખોલીને ફરીથી એકવાર એને મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર આપણે જે મસાલો કોટ કરીને બટાકા, શક્કરિયા અને રતાળું રાખ્યા હતા એ બધા જ એડ કરી દઈએ. અને આપણે મિક્સ નથી કરવાનું, કુકરમાં જ ઊંધિયું બનાવીએ છીએ એટલે આપણે થોડું ચમચાથી જ એને ઉપર લેયર વાઇઝ અરેન્જ કરી લઈશું. બિલકુલ પણ આને મિક્સ નહીં કરીએ. હવે આપણે સ્ટફ કરેલા જે રીંગણ છે એ પણ એની અંદર મૂકી દઈશું. કેળા ઓલરેડી પાકેલા છે એટલે આની અંદર હું કેળા એડ નથી કરતી, નહીં તો પછી સીટી વાગી જશે તો એકદમ કેળા દેખાશે પણ નહીં. સાથે જ આપણે મેથીના મૂઠિયા પણ એડ કરી દઈએ. તો અહીંયા મેં 12 થી 13 નંગ જેટલા મેથીના મૂઠિયા બનાવી લીધા છે, એ પણ આપણે અરેન્જ કરી લઈએ. આ મેથીના મૂઠિયાની જે રેસીપી છે પહેલાં જ મેં ચેનલ પર બતાવેલી છે. જો તમારે એ રેસીપી જોવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ, જેથી તમે જોઈ શકો. હવે આપણે એની અંદર પાણી ઉમેરીશું. તો 1 કપ જેટલું 250 ml જેટલું મેં પાણી લીધું છે. બસ એમાંથી મેં 200 ml જેટલું પોણા કપ જેટલું જ પાણી એડ કર્યું છે, કારણ કે આપણે 2 થી 3 સીટી લગાવવાની છે. તો મિક્સ કર્યા વગર જ હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકીને 2 થી 3 સીટી લગાવી દઈશું. 3 સીટી લગાવ્યા પછી કુકરની વરાળ મેં થોડી એની જાતે જ નીકળવા દીધી હતી, પછી જ ઢાંકણ ખોલું છું. તો બધી જ વસ્તુ આપણી સરસ ચડી ગઈ છે. ચપ્પુથી તમને ચેક કરીને પણ બતાવું છું. રીંગણ, મૂઠિયા બધું જ સરસ સોફ્ટ થઈ ગયું છે. તો હવે છેલ્લે એની અંદર આપણે જે કેળા સ્ટફ કરીને રાખ્યા હતા એ મૂકી દઈશું. અને કેળા મૂક્યા પછી આપણે બિલકુલ પણ સીટી નથી લગાવવાની કુકરની. બસ આપણે એમ જ ઢાંકણ લગાવીને 5 મિનિટ વરાળમાં રહેવા દઈશું તો કેળા આપણા સોફ્ટ થઈ જશે. જે મસાલો છે એમાં કચાશ છે એ પણ નીકળી જશે, કારણ કે કુકર આપણું ઓલરેડી ગરમ જ છે. તો ગેસ બંધ રાખીને જ આપણે ફક્ત 5 મિનિટ ઢાંકણ ઢાંકીને સ્ટીમમાં એને રહેવા દઈશું. 5 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ. તો તમે જોઈ શકો છો કેળા આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આ ઊંધિયુંને મિક્સ કરી લઈએ. આ આપણું સુરતી ઊંધિયું રેડી થઈ ગયું છે. આટલી ક્વોન્ટિટીમાં 3 થી 4 વ્યક્તિને સર્વ થઈ શકે એટલું મેં ઊંધિયું બનાવ્યું છે. તો છેલ્લે એની અંદર આપણે થોડા ઝીણું સમારેલું લીલું લસણ અને થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈએ. મીઠું જે છે તમારે ચાખી લેવાનું છે. જો તમને મીઠું ઓછું લાગે તો તમે સ્વાદ મુજબ એમાં મીઠું એડ કરી શકો છો. તો બરાબર મિક્સ કરીને આ ઊંધિયુંને હવે આપણે સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ સુરતી ઊંધિયુંની રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. કુકરમાં બનાવ્યું છે તો એકદમ ઓછા તેલમાં પણ બની ગયું છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ બિલકુલ ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી તમને આવનારા તમામ નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે.